हेलो एवरीवन, वेलकम टू यूट्यूब चैनल एमवी लर्निंग पॉइंट। मित्रों, आजना वीडियो में आप जोवाना छे 27 जान्युआरी रिलेटेड खूब ज महत्वना और इम्पोर्टंट करंट अफेर्स क्वेश्चन, राइट। तो सौथी पहला, जे मित्रों चैनल पर नवा होय, चैनल ने आ रीते सब्सक्राइब कर बाजू में आ रीते बेल आइकन प्रेस कर देव, जेथी करीने तमने आवनार दरेक इम्पोर्टंट वीडियो नी माहिती नोटिफिकेशन माध्यम थी सौथी पहला मळी रहेशे। ओके, तो स्टार्ट करीशुं मित्रों आजना रिलेटेड इम्पोर्टंट क्वेश्चन। तो आज तारीख है 27 जान्युआरी 2021। तो एना रिलेटेड जो कोईपण इम्पोर्टंट क्वेश्चन बन से करंटना, तो एना विषे आप बधे डिस्कशन करीशू। तो सौथी पहलो क्वेश्चन है मित्रों, बीसीसीसी ना प्रथम महिला अध्यक्ष कोण बन्यो छे? तो मित्रों BCCC, पहला तो हूँ तमने आनु फूल फॉर्म कही दऊँ, एनु पूरु नाम है ब्रॉडकास्टिंग कंटेंट कम्प्लेन्ट्स काउंसिल, बराबर। तो आ एनु फूल नेम है, एमना ज प्रथम महिला अध्यक्ष बनी गया है गीता मित्तल, बराबर। तो आ तमारे याद रखवानुं छे मित्रों। आज ब्रॉडकास्टिंग कंटेंट कम्प्लेन काउंसिल छे, आ एक प्रकारनी संस्था छे जे टीवी चैनल द्वारा प्रसारित करायेला दरेक कंटेंट उपर नजर राखवानुं काम करे छे। तो एना ज अध्यक्ष बनी गया छे प्रथम महिला अध्यक्ष तरीके गीता मित्तल। ओके, ऑप्शन में आपेल अधर विषे आपणे डिस्कशन करिए तो जे सोमा मंडल छे ई ताजेतरमां सेल एटले शुं? तो के स्टील ऑथोरिटी ऑफ इंडिया लिमिटेडना प्रथम महिला अध्यक्ष बनी गया छे। भावना कांतनी बात करूँ तो मित्रों गई काले एटले के 26 जान्युआरी 2021 जो गणतंत्र दिवस हतो, तो ये दिवस निमित्ते प्रथम वक्त फाइटर प्लेन उड़ावनार महिला बनी गई छे भावना कांत। तो ये पण तमे याद राखी सको छो, एम वीरलक्ष्मी जे तमिलनाडु थी बिलोंग करे छे अने प्रथम महिला एम्बुलेंस ड्राइवर बनी गया छे। तो प्रथम महिला अध्यक्ष अथवा तो कोईपण अपॉइंटमेंट रिलेटेड आटली वस्तु तमारे याद राखवानी छे। ओके, नेक्स्ट आपणे जोईए, ताजेतर में कई स्पेस एजेंसीए विशाल आकाशगंगा क्लस्टर एबल 370 आश्चर्यजनक फोटो शेर कर्यो छे? तो ये कर्यो छे मित्रों नासाए। अहीं तमे जोई सको छो मित्रों, आ प्रकारनो जे फोटो छे आ नासा द्वारा सोशल मीडिया पर शेर करवामां आव्यो छे, जे आकाशगंगानो एटले के गैलेक्सीनो एक विशाल समूह ने बतावे छे, बराबर। तो आ प्रकारनो फोटो शेर कर्यो छे सोशल मीडिया पर नासा द्वारा। हवे नासानी वात करूँ तो आ एक अमेरिकानी स्पेस एजेंसी छे, एनी स्थापना थई थी 1958 हेडक्वार्टर आवेलू छे वॉशिंग्टन DC, बराबर। तो आ तमारे याद रखवानू छे, बराबर। मित्रों नासा अमेरिकानी स्पेस एजेंसी छे। तो आपणे अमेरिका विषे डिस्कशन करिए तो अमेरिकानी कैपिटल छे वॉशिंग्टन DC, बराबर। हवे वात करूँ तो अमेरिकाना 46मा क्रमना प्रेसिडेंट बन्या छे जो बाइडन, अने भारतीय मूळनी प्रथम महिला उपराष्ट्रपति बनी गई छे कमला हेरिस। तो मित्रों कमला हेरिस अने जो बाइडन आ बंने ने थोड़ा समय पहला टाइम मैगेजीन द्वारा पर्सन ऑफ द ईयर तरीके पण पसंदगी करवामां आवी हती। तो आ पण तमे याद राखी सको छो। ओके, बीजी वात करूँ तो मित्रों नासाना ज एक अंतरिक्ष यात्री छे जेनुं नाम छे केट रूबिन्स, बराबर। तो आ इम्पोर्टंट एटला माटे छे कारण के जे केट रूबिन्स छे एमना द्वारा प्रथम वक्त अंतरिक्षनी अंदर मूळो जे छे एटले के मूळानो पाक उगाड़वामां आव्यो हतो, अने आ एक्सपेरिमेंट एटले के आ प्रेक्टिकल ने नासा द्वारा शुं नाम आपवामां आव्यो हतो? तो प्लांट हैबिटेड 02, बराबर। तो आ नाम आपवामां आव्यो हतो नासा द्वारा जे मूळानो पाक अंतरिक्षमां उगाड़वामां आव्यो हतो एना माटे। कोणे उगाड्यो हतो? तो केट रूबिन्स नामना अंतरिक्ष यात्रीए। तो आटलू तमारे याद रखवानुं छे अहींयाथी। ओके, नेक्स्ट आपणे जोईए तो नेक्स्ट क्वेश्चन छे, ताजेतरमां कई कंपनीए एक ज रॉकेट थी 143 जेटला उपग्रह लॉन्च करीने एक नवो वर्ल्ड रेकॉर्ड बनाव्यो छे? तो ये बनाव्यो छे मित्रों SpaceX, बराबर। अने तमे जोई सको छो मित्रों एक ज रॉकेट थी 143 जेटला सेटेलाइट लॉन्च करीने पोताना नामे नवो रेकॉर्ड बनावी दीधो छे। ओके, तो मित्रों भारतनो रेकॉर्ड तोड्यो छे, भारत द्वारा 2017 एक ज रॉकेट थी टोटल 104 जेटला रॉकेट लॉन्च करवामां आव्या हता, अने ताजेतरमां ज नासा द्वारा एक एक सेकंडनी अंदर एटले के बेक टू बेक 143 जेटला उपग्रह लॉन्च करीने पोताना नामे नवो रेकॉर्ड बनावी दीधो छे। मित्रों आ सेटेलाइट जे लॉन्च करवामां आव्यो छे एनी मददथी जे SpaceX छे એ 2021 લાસ્ટ સુધીમાં ગ્લોબલ ઇન્ટરનેટ સુવિધા પ્રોવાઈડ કરશે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, SpaceX ની વાત કરું તો SpaceX ના માલિકનું નામ છે એલન મસ્ક, બરાબર. એલન મસ્ક જે SpaceX તેમજ ટેસ્લા કંપની આ બંને કંપનીના માલિક છે. ટેસ્લા જે ઇલેક્ટ્રિક કારની કંપની છે, અને તાજેતરમાં જે એલન મસ્ક છે એ દુનિયાના સૌથી અમીર વ્યક્તિ પણ બની ગયા છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓપ્શનમાં આપેલ અધર વિશે વાત કરું તો નાસા વિશે આપણે હમણાં જ વાત કરી, નેશનલ એરોનોટિકલ સ્પેસ એજન્સી જે અમેરિકાની સ્પેસ એજન્સી છે, ઇસરો એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન જે આપણા ભારત દેશની સ્પેસ એજન્સી છે, અને જેક્સા જે જાપાનની સ્પેસ એજન્સી છે.
तो आटली तमारे अहींयाथी आटलू कवर करवानू छे। ओके नेक्स्ट आपणे જોઈશું, नेक्स्ट क्वेश्चन छे, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે જેલ પર્યટન શરૂ કરવાની ઘોષણા કરી છે? તો એ કરી છે મહારાષ્ટ્ર ગવર્મેન્ટે। મિત્રો 26મી જાન્યુઆરીથી એટલે કે ગઈકાલથી પુણેથી જે યેરવડા જેલ આવેલી છે તો આ જેલથી રાજ્યની દરેક જેલ પર્યટન શરૂ કર્યું છે, બરાબર। તો આનાથી શું થશે કે લોકોને ઐતિહાસિક જેલ જે છે એ જોવાનો અને જાણવાનો પણ મોકો મળશે, જેનાથી દરેક કેદીઓની જિંદગી કેવી હોય છે અને તેમની જીવનશૈલીને પણ જાણી શકાશે આ જેલ પર્યટનની મદદથી, બરાબર। તો આ જેલ પર્યટન યોજના શરૂ થઈ છે મહારાષ્ટ્રની અંદર। મહારાષ્ટ્રની વાત કરું તો કેપિટલ છે મુંબઈ, જેને 7 ટાપુઓનું શહેર પણ કહેવામાં આવે છે। મુખ્યમંત્રી છે ઉદ્ધવ ઠાકરે અને રાજ્યપાલ છે ભગતસિંહ કોશિયારી, જે ગોવા રાજ્યનો પણ રાજ્યપાલ તરીકેનો વધારાનો ચાર્જ સંભાળે છે। મહારાષ્ટ્ર ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશનું નામ શું છે? એમનું નામ છે દીપંકર દત્તા, બરાબર। ઇમ્પોર્ટન્ટ લોકનૃત્યની વાત કરું તો એક તો છે લાવણી અને બીજું છે તમાશા, તો આ બંને લોકનૃત્ય મહારાષ્ટ્રના છે, બરાબર। મિત્રો નેશનલ સ્ટોક એક્સચેન્જ, બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને સેબી એટલે કે સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા, તો આ ત્રણેયનું હેડક્વાર્ટર મુંબઈ ખાતે આવેલું છે, તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે। અને એશિયાની સૌથી પ્રથમ સૌર ઊર્જાથી સંચાલિત હોય એવી કાપડ મિલ ક્યાં શરૂ થઈ છે? તો મહારાષ્ટ્રના પરભણી જિલ્લામાં શરૂ થઈ છે, જે બધી રીતે સૌર ઊર્જાથી સંચાલિત હોય એવી, બરાબર। તો આ તમારે યાદ રાખવાનું છે આ ક્વેશ્ચનની અંદરથી। ઓકે નેક્સ્ટ આપણે જોઈએ, તો નેક્સ્ટ ક્વેશ્ચન છે તાજેતરમાં કેન્દ્રીય બજેટ મોબાઈલ એપ્લિકેશન કોણે લોન્ચ કરી છે? તો એ લોન્ચ કરી છે આપણા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનજીએ, બરાબર। તો અહીંયાથી તમે જોઈ શકો છો અહીંયા આ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે કેન્દ્રીય બજેટ, બરાબર। તો એનાથી શું થશે? તો કે આ એપ્લિકેશનની મદદથી જે યુઝર છે એ હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં બજેટની જાણકારી મેળવી શકશે, એટલે કે જે સાદો વ્યક્તિ છે, બરાબર, તો એ પણ આ બજેટની માહિતી ઇઝીલી જાણી શકશે, બરાબર। હવે વાત કરું તો જે આપણા કેન્દ્રીય નાણામંત્રી છે નિર્મલા સીતારામન, એ કર્ણાટકથી રાજ્યસભાના સાંસદ પણ છે, બરાબર। અને ભારતના ઇતિહાસમાં મિત્રો પહેલી વખત એવું થશે કે જે પહેલી ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરવામાં આવશે એ કેવું હશે? પેપરલેસ બજેટ હશે, એટલે કે ડિજિટલી રીતે રજૂ કરાશે। અને અત્યાર સુધીના ઇતિહાસમાં ભારતમાં પહેલી વખત એવું થશે કે જે પેપરલેસ બજેટ રજૂ કરવામાં આવશે નિર્મલા સીતારામનજી દ્વારા, બરાબર। ક્યારે રજૂ કરાશે? પહેલી ફેબ્રુઆરીના રોજ। હવે વાત કરું તો મિત્રો થોડા સમય પહેલાં જે ફોર્બ્સ છે આ એક અમેરિકાની મેગેઝિન કંપની છે, બરાબર, તો એમના દ્વારા શક્તિશાળી મહિલાઓની લિસ્ટ જાહેર કરાઈ, એમાં સૌથી શક્તિશાળી મહિલા તરીકે ટોપ પર છે જર્મની દેશના ચાન્સેલર એન્જેલા મર્કેલ, બરાબર, જ્યારે આપણા નાણામંત્રી છે નિર્મલા સીતારામન એમની રેન્કિંગ છે 41મી, બરાબર। તો આ પણ તમે યાદ રાખી શકો છો। બજેટ વિશે આપણે ડિસ્કશન કરીએ તો મિત્રો સ્વતંત્ર ભારતનું પ્રથમ જે ઇન્ટર્ન બજેટ હતું એ કોણે રજૂ કર્યું હતું? તો આર કે સન્મુખમ શેટ્ટી દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું। અને સૌથી વધુ વખત બજેટ અત્યાર સુધીમાં કોણે રજૂ કર્યું છે? તો મિત્રો મોરારજી દેસાઈએ, જે નાણામંત્રીની સાથે સાથે પ્રધાનમંત્રી પણ રહી ચૂક્યા હતા, સૌથી વધુ વખત એટલે કે 10 વખત એમણે જે બજેટ છે એ રજૂ કર્યું હતું, તો આ પણ તમે યાદ રાખી શકો છો। ઓકે નેક્સ્ટ આપણે જોઈએ, નેક્સ્ટ ક્વેશ્ચન છે તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ખેડૂત આંદોલનમાં મૃત્યુ પામેલા ખેડૂતોના પરિવારને સભ્યને નોકરી આપવાનો નિર્ણય કર્યો છે? તો એ કર્યો છે મિત્રો પંજાબ ગવર્મેન્ટે। તમને બધાને ખ્યાલ છે મિત્રો ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે, તો એની અંદર જે કોઈ પણ ખેડૂતોના મૃત્યુ થયા છે તો એમના પરિવારમાંથી એક સભ્યને, કોઈ પણ એક સભ્યને મિત્રો સરકારી નોકરી આપવાનો નિર્ણય કર્યો છે। તો હવે આપણે જાણીશું પંજાબ વિશે। પંજાબ જેને 5 નદીઓનો સંગમ પણ કહેવામાં આવે છે, કઈ કઈ 5 નદી? તો ઝેલમ, ચિનાબ, રાવી, વ્યાસ અને સતલજ, બરાબર। તો આ 5 નદીઓનો સંગમ એટલે પંજાબ, બરાબર। પંજાબની વાત કરું તો કેપિટલ છે ચંડીગઢ, જે ભારતનું સૌ પ્રથમ કેરોસીન મુક્ત શહેર પણ ગણવામાં આવે છે। જ્યારે ભારતનો સૌ પ્રથમ કેરોસીન મુક્ત જિલ્લો કયો છે? તો એ છે ગુજરાતનો ગાંધીનગર, તો આ પણ તમે યાદ રાખી શકો છો। મિત્રો ચંડીગઢમાં આવેલું છે રોક ગાર્ડન, બરાબર, જેની સ્થાપના કોણે કરી હતી? નેકચંદજી દ્વારા એને બનાવવામાં આવ્યું હતું, તો આ પણ તમે યાદ રાખી શકો છો। મુખ્યમંત્રી છે કેપ્ટન અમરેન્દર સિંઘ અને રાજ્યપાલ છે બીપીસિંહ બદનોર, તો આ પણ તમે યાદ રાખી શકો। ઓકે ઇમ્પોર્ટન્ટ તહેવારની વાત કરું તો એક છે વૈસાખી અને બીજું છે ગુરુપર્વ। ઓકે હવે વાત કરીએ આપણે પંજાબ વિશે ઇમ્પોર્ટન્ટ ફેક્ટની, તો મિત્રો પંજાબ પૂરા રાજ્યને
बर्ड ફ્લુના કારણે નિયંત્રિત ક્ષેત્ર પણ ઘોષિત કરવામાં આવ્યો હતો પંજાબને, બરાબર. અને જે ત્રણ કૃષિ કાયદાઓ જાહેર કરવામાં આવ્યા હતા તો એના વિરોધમાં પ્રસ્તાવ પસાર કરનારું પહેલું રાજ્ય પણ પંજાબ હતું. તો આટલું તમારે યાદ રાખવાનું છે. મિત્રો, થોડા સમય પહેલાં જ પંજાબના સ્ટેટ આઇકન તરીકે બોલિવૂડ એક્ટર સોનુ સૂદની નિયુક્તિ પણ કરવામાં આવી હતી. અને પંજાબના પ્રથમ મહિલા મુખ્ય સચિવ કોણ બની ગયા છે? તો એનું નામ છે વિની મહાજન. તો આટલી વસ્તુ તમારે પંજાબ વિશે યાદ રાખવાની છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તાજેતરમાં ભારતીય રેલવેની કઈ સૌથી લાંબી માલગાડીનો એક નવો રેકોર્ડ બનાવ્યો છે? તો એ બનાવ્યો છે મિત્રો વાસુકી. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ છે માલગાડી, જે SECR એટલે શું? તો સાઉથ ઇસ્ટ સેન્ટ્રલ રેલવે ઝોન એટલે કે દક્ષિણ પૂર્વ મધ્ય રેલવે, બરાબર. તો જેનું હેડક્વાર્ટર આવેલું છે છત્તીસગઢ બિલાસપુર ખાતે. મિત્રો, બિલાસપુર એક હિમાચલ પ્રદેશમાં પણ છે, પણ અહીંયા આપણે વાત કરીએ છીએ છત્તીસગઢના બિલાસપુરની. તો આ જે SECR છે એના દ્વારા 3.5 કિલોમીટર જેટલી માલગાડી જે છે એને 5 ગાડીને જોડીને સૌથી લાંબી માલગાડીનું સંચાલન કરીને પોતાનો છેલ્લો રેકોર્ડ પણ તોડી દીધો છે, બરાબર. તો આ તમારે યાદ રાખવાનું છે. આ જે ગાડી છે એ ભિલાઈથી કોરબા રેલવે સ્ટેશન વચ્ચે ટોટલ 224 કિલોમીટરનું અંતર લગભગ 7 કલાકમાં પૂર્ણ કર્યું છે. તો એવી રીતે એમણે પોતાનો રેકોર્ડ બનાવી દીધો છે. હવે આપણે વાત કરીએ ઇન્ડિયન રેલવેની. તો ઇન્ડિયન રેલવે જે છે એના આપણા પ્રેઝન્ટ ટાઈમના રેલ મંત્રી કોણ છે? તો એમનું નામ છે પિયુષ ગોયલજી, જે 44મા ક્રમના રેલમંત્રી છે, બરાબર. સ્વતંત્ર ભારતના પ્રથમ રેલમંત્રી કોણ હતા? તો જોન મથાઈ. પરંતુ ભારતના પ્રથમ રેલમંત્રી કોણ હતા? તો એમનું નામ છે આસફ અલી, બરાબર. સ્વતંત્ર ભારતના જોન મથાઈ અને ભારતના પ્રથમ આસફ અલી. તો આટલું તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ આપણે જોઈએ તાજેતરમાં પાકિસ્તાન દ્વારા કઈ પરમાણુ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો એ કરવામાં આવ્યું છે શાહીન 3નું, બરાબર. મિત્રો, અહીંયા સાયન્સ એન્ડ ટેકનોલોજીનો ક્વેશ્ચન છે, તો આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે મિસાઇલ, બરાબર. બાકી પાકિસ્તાન સાથે કાંઈ લેવા દેવા નથી, બરાબર. તો હવે આપણે વાત કરીશું શાહીન 3, જે એક બેલેસ્ટિક મિસાઇલ છે. મિત્રો, સરફેસ ટુ સરફેસ એટલે કે સપાટીથી સપાટી પર માર કરનાર આ એક બેલેસ્ટિક મિસાઇલ છે શાહીન 3, જે લગભગ 2750 કિલોમીટર સુધી પ્રહાર કરી શકે છે, બરાબર. તો પાકિસ્તાન સેના દ્વારા લોન્ચ કરાયેલ અત્યાર સુધીની સૌથી લાંબી મિસાઇલ છે શાહીન 3 મિસાઇલ. તો આ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બરાબર. હવે આપણે વાત કરીએ પાકિસ્તાનની. તો પાકિસ્તાનની કેપિટલ શું છે? ઇસ્લામાબાદ. પ્રધાનમંત્રી કોણ છે? તો ક્રિકેટર ઇમરાન ખાન. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે મિત્રો, પાકિસ્તાનની સંસદ જે એવી છે કે વિશ્વની એવી પહેલી સંસદ છે કે જે 100% સૌર ઉર્જાથી સંચાલિત છે. તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, હવે ઓપ્શનમાં આપેલ અધર વિશે ડિસ્કશન કરીએ. તો જે OFAC-16 છે એ ઇઝરાયલ જે દેશ છે એનો એક જાસૂસી ઉપગ્રહ છે, જેનું પણ થોડા સમય પહેલાં જ સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. હોપની વાત કરું તો આ એક પ્રથમ માર્સ મિશન છે, જે UAE દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું, યુનાઇટેડ અરબ એમિરાત દ્વારા, બરાબર. આર્ટિમિસ મિશનની વાત કરું તો એના વિશે આપણે ડિસ્કશન કરેલું છે મિત્રો. આર્ટિમિસ મિશન જે નાસા જે છે એનું ચંદ્ર મિશન છે, જેને 2024 સુધીમાં લોન્ચ કરવામાં આવશે. અને આ મિશન એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે પહેલી વખત આ મિશન અંતર્ગત કોઈ મહિલાને ચંદ્ર પર મોકલવામાં આવશે, બરાબર. અને આર્ટિમિસ મિશન માટે જે નાસા છે એમણે વિશ્વનો સૌથી શક્તિશાળી રોકેટ પણ ડેવલપ કર્યો છે, જેનું નામ છે SLS એટલે કે સ્પેસ લોન્ચ સિસ્ટમ. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, હવે આપણે આગળ જોઈશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે પબ્લિક મુસાફરી વાહનમાં GPS અને ઇમરજન્સી બટન અનિવાર્ય કર્યું છે? તો એ કર્યું છે મિત્રો છત્તીસગઢ ગવર્મેન્ટે. છત્તીસગઢે કર્યું છે. જે પબ્લિક મુસાફરી વાહન છે એટલે કે જેમાં પબ્લિક જે વાહનોમાં બેસે છે, તો એવા સાર્વજનિક વાહનોને GPS અને ઇમરજન્સી બટન લગાવવું અનિવાર્ય કર્યું છે છત્તીસગઢ ગવર્મેન્ટે. તો છત્તીસગઢની કેપિટલ શું છે? રાયપુર. મુખ્યમંત્રી છે ભૂપેશ બઘેલ અને રાજ્યપાલ છે અનસુયા ઉઇકે. તો આટલું તમારે યાદ રાખવાનું છે છત્તીસગઢ વિશે. ઓકે, નેક્સ્ટ આપણે ડિસ્કશન કરીએ. તો આજનો આપણો લાસ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં કોને સિલ્વર સાલવાર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો મિત્રો, કર્નલ પૃથ્વીપાલ સિંહને સિલ્વર સાલવાર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ છે કર્નલ પૃથ્વીપાલ સિંહ. અને આ કોણ છે? તો મિત્રો, આ એક એવા વ્યક્તિ છે કે જેમણે ત્રણેય સેનાઓમાં થલ સેના, જળ સેના અને વાયુ સેના એટલે કે ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન એરફોર્સ અને ઇન્ડિયન મિલિટરી, બરાબર. તો આ ત્રણેયની અંદર સેવા આપનારા પ્રથમ વ્યક્તિ છે અને એમને જ તાજેતરમાં
सिल्वर साल्वर नामना एवॉर्डथी सम्मानित કરવામાં આવ્યા છે। કોના દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે? તો CDS એટલે કે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે। તો પ્રેઝન્ટ ટાઈમના CDS કોણ છે? ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ, એમનું નામ છે વિપિન રાવત, બરાબર। તો એમના દ્વારા આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે। અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ તો જે હેમંતકુમાર પાંડે છે એમને DRDO એટલે કે ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનના સાયન્ટિસ્ટ ઓફ ધી યર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે। રવિ ગાયકવાડ જેમને નેલ્સન મંડેલા માનવતાવાદી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે। અને રણજીત દિસાલેની વાત કરું તો ગ્લોબલ ટીચર એવોર્ડ 2020થી સન્માનિત કરવામાં આવ્યા છે, જે મહારાષ્ટ્રના એક શિક્ષક છે, બરાબર। તો એવોર્ડ રિલેટેડ આટલું તમારે યાદ રાખવાનું છે। તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આ કમ્પ્લીટ થાય છે। જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો, સાથે સાથે તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર પણ કરી જ શકો છો તમે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે। ઓકે, થેન્ક યુ।